એક જ મિનિટ હું થોડું જોઈ લઉં. ઓકે, મારો વોઇસ ક્લિયર છે ને? હરે કૃષ્ણ. મંદી પ્રભુ જોઈન થઈ ગયા છે આપણી સાથે, આપણા કો હોસ્ટ. હરે કૃષ્ણ. હા પ્રભુ, ક્લીન હરે છે. કૃષ્ણ. ઓકે, થેન્ક યુ. ક્લિયર છે. ઓકે, મંદીપ પ્રભુ નથી. તમે બધા પણ આ બધી સેવા માટે આગળ આવો. તમે લેવલ 2 માં આવી ગયા છો, પ્લીઝ તમે આ બધી સેવા માટે આગળ આવો. આપણી નાની નાની ઘણી બધી સેવાઓ છે, કો હોસ્ટની સેવાઓ છે, એડમિનની સેવાઓ છે. પ્લીઝ મને પર્સનલમાં મેસેજ કરો. જે ઇન્ટરેસ્ટ હોય ને, પ્લીઝ મને પર્સનલી એક વખત મેસેજ કરજો. આપણે ચર્ચા કરીશું સેવાઓ માટેની. ઓકે, નાનું એવું કીર્તન લઈ અને આપણે સ્ટાર્ટ કરીશું. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામીન ઇતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામીન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્યાદેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગોરા ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ સો મચ શાંતિથી હરે કૃષ્ણ મને પ્રભુજી. સાંભળવા બદલ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. તો આ સાથે હરે કૃષ્ણ બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. મારો વિડીયો સ્લાઇડ દેખાય છે ને રોનકજી? હરે કૃષ્ણ. હા પ્રભુ, હરે કૃષ્ણ. દેખાય છે. કે હું ડોક્ટર દીપ્તિ એમને કો હોસ્ટ બનાવું છું. પ્લીઝ તમે મ્યુટ અનમ્યુટ નું જોજો. કોઈ વચ્ચે કદાચ કોઈકનું માઇક ઓન થઈ જાય. હા, હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી. દિશા માતાજી પણ કો હોસ્ટ છે અને રોનકજી તમે પણ કો હોસ્ટ છો. પ્લીઝ મેનેજ કરજો. ચેટ બોક્સ પણ જોઈ લેવાનું. ચેટમાં કઈ એવા પ્રશ્ન હોય તો જોઈ લેવાના. ઓકે, તો બધાનું સ્વાગત છે. અત્યારે આપણી સાથે 55 ઓલમોસ્ટ પાર્ટિસિપન્ટ જોઈન થઈ ગયા છે. બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ફરીથી, અને નામજોગ વેલકમ નથી કરતો. આપણો ટાઈમ થઈ ગયો છે. સ્ટાર્ટ કરીએ તો શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનની કૃપાની યાચના કરીએ. ભગવાનની અનુકંપાની યાચના કરીએ કે ભગવાન આ જ્ઞાન આપણે સમજી શકીએ અને આ જ્ઞાન હું ડિલિવર્ડ કરી શકું. હરે કૃષ્ણ. તો આ જ્ઞાન હું ડિલિવર્ડ કરી શકું. ઓકે, મંગલાચરણથી શરૂઆત કરીએ.
ओम अज्ञानं तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपकदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूप साग्रजात सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद भगवत गीता श्रीमद भागवतम की जय। सदगुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण एवरीवन। થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. કાલે આપણે 1 થી 15 શ્લોક કવર કરેલા છે. હરે કૃષ્ણ. તો એક નાનું એવું રિવિઝન, તમારા બધી સ્લાઇડ તમારી આંખની સામેથી જશે, થોડું એમાં ધ્યાન આપજો. તો શરૂઆતના જે 2 શ્લોક છે એમાં ભગવાન છે એ ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ સમજાવે છે અને ભગવદ્ ગીતાનો જે વિશાળ કહેવાય કે શાશ્વત જે ઇતિહાસ છે ભગવાન આપણને સમજાવે છે કે 20 લાખ વર્ષથી તો ધરાતલ ઉપર છે, 12 કરોડ વર્ષ પહેલા સૂર્યદેવ વિવસ્વાનને આપેલું છે. પછી ભગવાન છે એ આપણે 4 સંપ્રદાય જે પદ્મ પુરાણમાં આપેલા છે એ આપણે કાલે જોઈ ગયા. મુખ્ય 4 સંપ્રદાય, પરંપરાનું શું મહત્વ છે, આપણે કાળ જોઈ ગયા કે કાળ આપણે શું કામ જાણવો જોઈએ, બ્રહ્માજીના આયુષ્યની સાપેક્ષમાં શું કામ આપણે કાળને સમજીએ, બરાબર. આ બધું જોઈ લીધું. અર્જુનજીને ડાઉટ આવે છે એટલે ભગવાન છે હવે ભગવાન અને આપણા જીવ અને ભગવાન એટલે પરમાત્મા વચ્ચેનો જે ડિફરન્સ છે ભગવાન સમજાવે છે આગળ કે ભાઈ તું યાદ નથી રાખી શકતો, હું બધું યાદ રાખી શકું છું. એટલે આપણાને ભગવાનમાં જે કઈ તફાવત છે એ આપણને ભગવાન છે એમાં સમજાવે છે, આપણને આપણી લાયકાત બતાવે છે. ક્યારે ભગવાન અવતરિત થાય છે, યદા યદા હિ ધર્મસ્ય વાળો શ્લોક છે, બરાબર. એના પછીનો શ્લોક છે પરિત્રાણાય સાધુનામ. આપણે જોયું ભગવાન શું કામ આવે છે, ભગવાનનું પ્રાઇમરી કામ છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. પછી 9મો શ્લોક, આ અધ્યાયનો સાર શ્લોક કહી શકાય, આ યાદ રાખવાની જરૂરથી કોશિશ કરજો. જન્મ કર્મ ચમે દિવ્યમ, બરાબર. આ શ્લોકની અંદર આપણને ખ્યાલ આવે કે ભગવાનનો જન્મ એટલે ભગવાનનું પ્રાગટ્ય અને ભગવાનનું કર્મ છે દિવ્ય છે. અને આ જાણવાથી ફાયદો શું થાય, સનાતન ધામને પ્રાપ્ત કરી શકે, આપણી ટિકિટ કન્ફર્મ થાય. પછી ભગવાન આપણને આગળ આસક્તિ ભય ક્રોધથી મુક્ત થઈને એમાં લીન થાય તો ધામને પામીએ છીએ. આસક્તિ ભય ક્રોધ વિશે આપણે ખૂબ જાણી ગયા આગળ કાલે ડિટેલમાં મેં ચર્ચા કરી. પછી એ યથા મામ પ્રપદ્યંતી આપણે જોયું ભાઈ તમે 10% શરણાગત થાવ, ભગવાન તમને 10% એપ્રોચ કરશે. ઘણા બધા એમ કે ભાઈ મને કેમ ભગવાનનો સાક્ષાત્કાર નથી થતો, ભગવાન કેમ મને કઈ કહેવાય કે રેસિપ્રોકેટ નથી કરતા. તમારી શરણાગતિ જેટલી હશે એટલું ભગવાન તમને રેસિપ્રોકેટ કરશે. બાકી તો બહુ બધા ઉદાહરણો છે કે ભગવાન સાક્ષાત રેસિપ્રોકેટ કરવા આવે છે. સૌથી મોટા ઉદાહરણ નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, બરાબર. અને અત્યારના હમણાંના આપણી પાસે ઉદાહરણો ઘણા બધા છે કે ભગવાન આવે છે રેસિપ્રોકેટ કરવા માટે, બરાબર. પછી ભગવાન અને દેવતા વચ્ચેનો શું ડિફરન્સ છે આપણે જોયો. આપણે બધા મોસ્ટલી જ્યાં સુધી ભગવદ્ ગીતાનું જ્ઞાન ન હોય તો આપણે દેવતા દેવી દેવતાઓમાં આપણે એને સર્વસ્વ માની લેતા હોય. એના પછી આપણે 4 વર્ણો જોયા, બરાબર, ડિટેલમાં, કે ભગવાન એમ કે છે ગુણ કર્મ મુજબ છે, જન્મ કર્મ મુજબ નથી. બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ હોય એવું જન્મથી નથી હોતું, એનામાં ગુણ હોય તો થાય. ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય નથી હોતો. એમ તો ગુરુ દ્રોણનો દીકરો અશ્વત્થામાં બ્રાહ્મણ જ હતો, પણ એનામાં કોઈ બ્રાહ્મણના ગુણ નહોતા. અશ્વત્થામામાં અમને ખબર છે અસુર હતો, દુરાચારી હતો, બરાબર. બ્રાહ્મણના ગુણ નહોતા તો ભગવાન કે છે કે બ્રાહ્મણ નથી, બરાબર. ક્લિયરલી એનો વધ કરવો જોઈએ. પછી ભગવાન આગળ કે છે 14મા શ્લોકમાં ભાઈ મને કોઈ કર્મનો પ્રભાવ નથી. ઘણા બધા કહેતા ભગવાન ભોગવે છે ને એને શ્રાપ લાગે છે, તો એને આ શ્લોક આપણે કેવો પડે કે ભગવાન કે છે ભાઈ મને કોઈ કર્મનો પ્રભાવ નથી પડતો, મને કોઈ કહેવાય કર્મ ફળની ભગવાન કે મને કોઈ કામના નથી. આપણે આ શ્લોક આપી શકીએ, બરાબર. પછી ભગવાન એમ કે છે કે પેલા બધા મુક્ત આત્માઓ છે એને આ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને લોકો ધામમાં આવ્યા છે, તો તમે એને ફોલો કરો, નવી નવી પદ્ધતિ અપનાવો નહીં.
ઘણા બધા અત્યારના ગુરુઓ હોય એ પોતે ગુરુ બની જાય, પણ એના ગુરુ કોણ તો કે એ ખબર નથી. કઈ પરંપરામાં આવે છે તો કે એ ખબર નથી. બરાબર, એમનું કહેવાય કે કોન્ટેક્ટ છે છેલ્લે કૃષ્ણજી સાથે થાય છે તો કે ખબર નથી. બરાબર, તો આવા માણસોથી પાખંડી ગુરુઓ કહેવાય, જે પરંપરામાં નથી આવતા બધા પાખંડી ગુરુઓ કહેવાય છે. અથવા તો જે ભગવાન, ગુરુનો મતલબ જ એ થાય કે જીવાત્માને ભગવાન તરફનો જે એનો સંબંધ છે એ સમજાવે, અને કૃષ્ણજી સાથેનો જે આપણો સંબંધ છે એની નજદીક લઈ જવા માટે જે પ્રયત્ન કરે ને એ જ ગુરુ, બાકી બધા પાખંડી. તો અહીંથી શરૂઆત થાય 16મા શ્લોકની. બરાબર, હવે અહીંથી ભગવાન આપણને કર્મનું જ્ઞાન આપશે કે કર્મ શું છે. બરાબર, તો ગુણાતીત જ્ઞાન છે. આપણે કર્મને શું કામ સમજવું પડશે તો કે આપણે કર્મને સમજીશું તો બધી શંકાઓથી આપણે દૂર થઈ જશું. કર્મની જે શંકાઓ છે, શું કરવું શું ના કરવું, અને બીજું કાર્મિક ખાતું. બરાબર, કાર્મિક રિએક્શન, આપણી જે કઈ બચત છે પુણ્ય કર્મની પાપ કર્મની, એનું નિવારણ કરવાનું છે. પાપે નહીં જોતું ને પુણ્ય નહીં જોતું. બરાબર, બીજું કર્મ એ કુદરતનો સાર્વત્રિક નિયમ છે, એટલે કે જે કઈ કરશો એની પ્રતિક્રિયા તમને મળશે. પાપ કરશો તો એ મુજબનું ફળ મળશે, પુણ્ય કર્મ તો એનું પણ ફળ ભોગવવા માટે જન્મ લેવો પડશે. ખરાબ કર્મ તો બધાને ખબર જ છે કે ભાઈ દેખીતી રીતના અનિચ્છનીય છે, બધાને ખબર છે, પણ ભગવાન તો એમ કે છે કે સારા કર્મ નથી કરવાના. એટલે આ ઘણાના મગજમાં બેસતું નથી. પુણ્ય કર્મ નથી કરવાના, યસ, પુણ્ય કર્મ નથી કરવાના. સારા અને ખરાબ બંને જે આધ્યાત્મિક સ્તરથી ઉપર જે કયું કર્મ છે, બરાબર, સારા અને ખરાબ, તો કે અકર્મ. તો કર્મ, વિકર્મ અને અકર્મ એના વિશે આપણે સમજીશું. આ સ્લાઇડ હમણાં આપણે ફરીથી લઈશું. પેલા આપણે 16મો શ્લોક જોઈ લઈએ કે ભગવાન કહે છે કર્મ શું છે અને અકર્મ શું છે. એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યોની મતિ મુંજાઈ જાય. જેવા તેવાનું તો કામ જ નથી, પણ જે બુદ્ધિશાળીઓ છે એને ખબર નથી પડતી કે શું કરવું. એ કન્ફ્યુઝન હોય કે શું કરવું શું ના કરવું. પાપ, જનરલી પાપ નથી કરવું બધાને ખબર છે કે બરાબર, પણ પુણ્ય કરવું કે નહીં, કોને દાન આપવું કે નહીં, કેવી વ્યક્તિને દાન આપવું કે નહીં, બરાબર, બધાની મતિ આમાં મુંજાઈ જાય. બરાબર, તો આગળ કે છે કે તને હવે હું કર્મ વિશે સમજાવીશ. બરાબર, અને એ જાણીને તું સર્વ અશુભ માંથી મુક્ત થઈ જઈશ. કોઈ અશુભ, બરાબર, તને ટચ નહીં કરી શકે, હંમેશા તારું શુભ થશે. તો આની પહેલાના શ્લોકમાં આપણે જોયું, ભગવાન એમ કીધું કે જે મુક્તાત્માઓ છે ને એને આપણે ફોલો કરવાના છે, સ્વતંત્રપણે નહીં. બરાબર, અને અધ્યાયની શરૂઆતમાં ભગવાન પણ ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ આપણે સમજાવે છે. તો આનાથી એક વસ્તુ ખબર પડે કે આપણે હંમેશા આચાર્યોને ફોલો કરવાના છે. ભગવાન કહે છે, બરાબર, મુક્તાત્માને ફોલો કરો મતલબ ગુરુઓને ફોલો કરો, અને ગુરુ શિષ્ય પરંપરા બહુ ક્લિયર કહે છે. બરાબર, અને આજે એક સુંદર મજાનો શ્લોક પણ આવશે, જ્ઞાન કઈ રીતના લેવું. બરાબર, તો ભગવાને શરૂઆતમાં કીધું સૂર્યદેવને આપ્યું, મનુને આપ્યું, મનુ ઈશ્વાકુને આપ્યું. તો આ રીતના આપણે લેવું પડે. તો અત્યારે કળિયુગમાં જયારે ભગવાન ફરીથી આ પરંપરા લુપ્ત થઈ અને ફરીથી જ્ઞાન દેવા માટે આવે છે તો અર્જુનજીને આપે છે. તો હવે આપણે અર્જુનજીને ફોલો કરવા જોઈએ. બરાબર, વ્યાસદેવજી, બરાબર, મધ્વાચાર્ય, એ જે સીધી લાઈનમાં આવે છે આપણે એને ફોલો કરવા જોઈએ ને. બરાબર, કારણ કે આપણે એવું વિચારશું કે ના હું બહુ બધા વેદો વાંચી લઉં ને હું બધા બહુ પ્રયોગો કરી લઉં. બરાબર, તો એ જે પ્રાયોગિક માર્ગ છે, પ્રેક્ટિકલ માર્ગ છે, એનાથી ધર્મના સિદ્ધાંતોને તમે સમજી શકશો નહીં, અને એના જે વિવિધ માર્ગોનો તમે નિર્ણય ઉપર આવી શકશો નહીં. શક્ય નથી. શું કામ? કારણ કે ભગવાન જ ધર્મના સિદ્ધાંતો નક્કી કરે. આપણે જોયું હતું ને, શ્રીમદ ભાગવતમ 6ઠ્ઠો સ્કંદ 3જો અધ્યાય અને 18મા શ્લોકમાં આવે છે કે ધર્મ એટલે શું? ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. ધર્મ એ જ છે કે જે ભગવાન ઉપદેશ આપે છે એ ધર્મ છે. કોઈ કહેવાય કે આલિયા માલિયા માણસો આવીને કોઈ બુક લખી નાખે ને એમ કહી દે કે આ ધર્મ છે, નહીં. ભગવાન જે લખે છે એ ધર્મ છે. તો આપણે જે માણસ અત્યારે અર્જુનજીને જે ફોલો કરશે એ અશુભ માંથી બચી શકે. અને બીજા મુક્તાત્માઓની વાત થઈ હતી. મુક્તાત્માઓ કોણ? તો પ્રભુપાદની ભગવદ ગીતા વાંચો, એમાં 12 મહાજનનો ઉલ્લેખ આવે છે. 12 મહાજન કયા કયા મુક્તાત્માઓ? તો કે બ્રહ્માજી, મહાદેવ, શિવજી, દેવોના દેવ મહાદેવ, શિવજી, આને આપણે ફોલો કરીએ, બ્રહ્માજીને ફોલો કરીએ. પછી 12 મહાજનોમાં કોણ કોણ આવે? નારદજી આવે, મનુ આવે, પછી 4 કુમારો આવે, બલિરાજા આવશે, યમરાજજી આવશે, સુખદેવજી આવશે, ભીષ્મ આવશે, અને યસ, કપિલ મુનિ આવશે. બરાબર, આટલા આ 12 મહાજનો છે. આપણે આને ફોલો કરીએ, એને શું કર્યું છે, બરાબર, તો આપણે અશુભમાંથી બચી શકીશું. પછી આગળ કે છે ભગવાનજી કે ભાઈ કર્મની આટીઘૂટી સમજવી ઘણી કઠિન છે. કર્મણો અપી બોધવ્યમ બોધવ્યમ ચ વિકર્મ. તેથી મનુષ્ય કર્મ શું છે એ પણ જાણવું પડે, અને વિકર્મ શું છે અને અકર્મ શું છે આ બધું યોગ્ય રીતના આપણે જાણવું પડશે. કારણ કે એની ગતિ ગૂઢ છે. શું કામ ભાઈ આની આટીઘૂટી ઘણી મુશ્કેલ છે? તો તમે વિચાર કરો કે અત્યારે આપણે બધા કયા કર્મોના કારણે સુખ ભોગવી રહ્યા છીએ, અથવા કયા કર્મોના આપણા કારણે દુઃખ ભોગવી રહ્યા છીએ, કોઈને ખબર નથી, તમને કે મને.
બરાબર. ધારો કે હું કોઈ સુખ ભોગવું છું, મને ખબર નથી મારું કયું કર્મ હતું પૂર્વજન્મનું અથવા તો આ જન્મનું. બરાબર. સેમ કોઈ માણસ અત્યારે દુઃખી થાય છે, હેરાન થાય છે, તો મોટા ભાગે ભગવાનને દોષ દે. બરાબર. પણ એને ખબર જ નથી કે એનું કયું કર્મ છે કે જે એના પાપ કર્મના કારણે અત્યારે એનું ફળ ભોગવે છે. એટલે કે છે ભગવાન કે બુદ્ધિશાળી મનુષ્યોની મતિ આમાં મૂંઝાઈ જાય છે, તો જાણવું પડે. હવે અત્યાર સુધી તો આપણે નથી જાણ્યું, બરાબર છે, પણ હવે જો જાણવાની કોશિશ કરીશું તો ભવિષ્યમાં જરૂર આપણે આ અશુભમાંથી બચી શકીશું, ભગવાન સમજાવે છે. બરાબર. તો હવે આગળની સ્લાઇડ હું લઉં છું. તો કર્મ, વિકર્મ અને અકર્મ શું છે? તો કે કર્મ એટલે એ છે કે જે શાસ્ત્રોમાં લખેલા જે ભગવાનના ઉપદેશ છે એને જે કઈ ફોલો કરે છે કર્મ છે. વેદોમાં લખેલા જે કઈ છે એને ફોલો કરે છે કર્મ છે. અને સાદી ભાષામાં કહીએ તો સારા કર્મ, કર્મ એટલે સારા કર્મ અથવા તો સકામ કર્મ અથવા તો પુણ્ય કર્મ. વિકર્મ એટલે એવા છે કે જે ખરાબ કર્મો, કે જેને જે કર્મો આપણને નરક તરફ દોરી જાય, જે શાસ્ત્રો વિદિત નથી, એ બધા છે એને કહેવાય વિકર્મ. અને અકર્મ એવા કર્મો છે કે જે જન્મ મૃત્યુના ચક્કરમાંથી આપણને છોડી દે અને ભગવાનની ભક્તિમાં લગાડે, એટલે ભક્તિ એ અકર્મ છે. આગળની સ્લાઇડમાં જઈએ તો અહીંયા ફરીથી વિકર્મી, કર્મી અને અકર્મીઓ થોડું ડિટેલમાં છે. તો વિકર્મીઓ એવા માણસો છે, વિકર્મી એટલે ખરાબ કર્મ, અસુરો, એ વેદોનું પાલન નથી કરતા. તો એનું અલ્ટિમેટલી શું થાય? તો કે અધોગતિ થાય, નીચલી યોનિમાં એનો જન્મ થાય. અને સારા માણસો, સંત લોકો ક્યારેય આને પ્રોત્સાહિત કરતા નથી અને પ્રશંસનીય માનતા નથી. કારણ કે જીવનનું જે મુખ્ય ઉદ્દેશ્ય છે ને એ ક્યારે પામી નથી શકતા. બરાબર. બીજું કર્મીઓ, સકામ કર્મીઓ એ બરાબર છે, પવિત્ર છે, વેદોનું પાલન કરે છે, પણ મોટા ભાગે યજ્ઞ હવન કરી અને મોટા ભાગે નિરાકારની ઉપાસના કરે અથવા તો સ્વર્ગ પ્રાપ્તિ માટે, દેવતાઓનું શરીર મળે, અપ્સરાઓ મળે, ભોગ કરવા માટે બધું મળે, ઇન્દ્રિય તૃપ્તિ માટેના બધા સુખો મળે, આના માટે પ્રયત્ન કરતા હોય સકામ કર્મીઓ. પણ ફાયદો કઈ નથી. આખીરમાં છેલ્લે પાછું ત્યાં મૃત્યુ થઈને જન્મ લેવો પડશે પૃથ્વી લોક ઉપર, ભૂરલોક ઉપર. બરાબર. તો કાલે આપણે વાત થઈ હતી કે આપણે પ્રભુપાદજી કહે છે કે કદાચ તમે ખૂબ પુણ્ય કર્મ કરશો, ખૂબ સારા કર્મ કરશો અને તમને બ્રહ્માજીનું સ્થાન પણ મળશે, પણ તો ફાયદો શું? બરાબર. એનું પણ મૃત્યુ થવાનું છે. બરાબર. પણ સૌથી શ્રેષ્ઠ છે અકર્મીઓ. ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ છે સેવાના સ્તર ઉપર. અકર્મીઓ એટલે ભગવાનની ભક્તિમાં લાગેલા છે, જે કઈ કરે છે ભગવાનની પ્રસન્નતાઓ માટે કરે છે. કારણ કે એને ખબર છે કર્મકાંડીઓ જે જ્ઞાન છે, બરાબર, એ અલ્ટિમેટલી પાછું પુનર્જન્મ લેવડાવશે. નીચે નારદજીનો ફોટો છે. નારદજી એક એવા છે કે એને જેટલા લોક છે, 14 લોક તો છે જ ભૌતિક જગતના, એના સિવાયના ગોલોક ધામમાં જઈ શકે, શિવલોકમાં, બરાબર, કૈલાસમાં જઈ શકે. એની પાસે બધા લોકની કહેવાય કે વિઝા રેડી છે, એને કોઈ રોકી નથી શકતું, જાય છે આરામ. કારણ કે ભગવાનના પ્રિય ભક્ત છે, શાશ્વત ભક્ત છે, કારણ કે અકર્મી છે, ભક્ત છે. બરાબર. આગળ વધીએ તો હવે ભગવાન કહે છે કે જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે. હવે કર્મની અંદર અકર્મ જોવે છે. કર્મમાં અકર્મ જોવું એટલે કે ભાઈ રૂટીન જે કઈ તમે કામ કરો છો, બરાબર, રૂટીન જે કઈ એક્ટિવિટી છે એની અંદર અકર્મ જોવું, એટલે કે એની અંદર અકર્મ એટલે કે ભક્તિ કઈ રીતના આપણે ઇન્વોલ્વ કરવી. હું તમને વારંવાર કહું, તમે જે કઈ કામ કરો, તમે જોબ કરતા હોય તો તમે એવું માનો કે શરીર નિર્વાહ પૂરતું કામ કરવું પડશે અને ભગવાને આ શરીર આપ્યું છે તો એનું પોષણ કરવા માટે પણ કામ કરવું પડશે, પણ આ જે કઈ એમાંથી મને ફળ મળશે એ હું ફળ ભગવાનને અર્પણ કરીશ. તો એ તમે કર્મમાં અકર્મ જોયું કહેવાય. તમે તમારા બાળકને ભણાવો છો, હાયર એજ્યુકેશન આપો છો, તો તમારો પર્પઝ એવો હોવો જોઈએ, તમે બાળકને એ રીતના જ્ઞાન તમારે આપવું જોઈએ કે એ એના હાયર સ્ટડીનો ઉપયોગ કરે ભગવાનના જ્ઞાનને વેચવા માટે. કોઈ આઈટી એન્જિનિયર થાય તો આપણને આમાં હેલ્પ કરી શકે, પીપીટી બનાવવા માટે, આ બધું ઝૂમ ને એપ્લિકેશનમાં, બરાબર. કોઈને ટાઈપિંગ સારું ફાવે, બરાબર, તો આ બધું કરી શકે ને, જ્ઞાનનો ઉપયોગ કરી શકાય. તો આને કૃષ્ણજીને દરેક કર્મમાં આપણે સેન્ટરમાં લઈએ તો કર્મમાં આપણે અકર્મ જોયું કહેવાય. બરાબર. માતાજીઓ છે ઘરે કહેવાય ફૂડ બનાવતી, આપણા માટે ખોરાક બનાવે, રસોઈ બનાવે, તો એનો ભાવ હોવો જોઈએ કે હું મારા ઠાકોરજી માટે જમવાનું બનાવું છું, મારા ઠાકોરજી પેલા જમશે, ત્યાં સુધી કોઈ અડશે નહીં, કોઈ ચાખશે નહીં. ઠાકોરજી જમે પછી બધાને મિક્સ કરીને બધાને પ્રસાદ સ્વરૂપે આપે. એ કર્મમાં અકર્મ તમે જોયું કહેવાય. બરાબર. પછી અકર્મમાં પણ કર્મ જોવે છે. અકર્મનો અહીંયા અર્થ એવો થાય છે કે બિલકુલ કર્મ નથી કરતા. એટલે કોણ? કે જે લોકો સંન્યાસ લઈ લે છે અને ગુફામાં જઈને બેસી જાય, ધ્યાનમાં બેસી જાય, પણ તો એ ભગવાન આની પેલા જ કીધું આપણને, ચેતના સાથે આવશે અને જીવ એટલે આત્માનો સ્વભાવ છે કર્મ કરવું. કારણ કે આત્મા વગર તો શરીર હલતું પણ નથી, એટલે આત્માનો સ્વભાવ છે કર્મ કરવું. તો ધ્યાનમાં બેસી ગયા પછી પણ એનો શરીર નિર્વાહ માટે એને કંઈક તો ભિક્ષાટન કરવું પડશે, ફ્રૂટો તોડવો પડશે. તો જે અકર્મની અંદર પણ કર્મ જોવે છે. અને કઈ નહીં કરવું પડે તો એનું બ્રિધિંગ તો કરવું પડશે, શ્વાસ લેવા પડશે, તો એક જાતનું કર્મ જ છે, એટલે કર્મ તો કરવું જ પડશે.
બરાબર. તો આ જે જાણે છે એ મનુષ્ય છે, એ મનુષ્યોમાં સૌથી બુદ્ધિમાન છે અને બધા પ્રકારના કર્મોમાં એ પ્રવૃત્ત રહેતો હોવા છતાં દિવ્ય સ્થિતિને પામે છે. કૃષ્ણ ભાવનામૃતમાં જે કોઈ માણસ હોય, જે કોઈ ભક્ત હોય, બરાબર, એ મુક્ત છે. શું કામ? કારણ કે એના બધા કર્મો છે ભગવાનની પ્રસન્નતા માટે છે. સતત ભગવાનમાં કહેવાય પરોવાયેલો, સતત બિઝી હોય. કૃષ્ણ ભક્ત છે એટલે એવું નહીં કે બસ શાંતિ આપણે કઈ નિયત કર્મ છોડી દીધા, આપણે કઈ કોઈનું પોષણ કરવાનું નથી, છોકરાને ભણાવવાના નથી, ઘરવાળાનું કોઈનું પોષણ નથી કરવાનું, નહીં. મોસ્ટ બિઝી હોય, મોસ્ટલી બિઝી, એની પાસે સમય જ ના હોય, કારણ કે એ આ બધું કામ પતાવીને તરત કૃષ્ણ ભક્તિમાં લાગતા હોય છે. બરાબર. આપણા નામાની સદાસ પ્રભુ છે, તો ઘણી વખત એનો મેસેજ આવે રાત્રે 2 વાગે 1 વાગે, પીપીટી રેડી કરતા હોય અમારા માટે, બધું મટીરિયલ ઘણી વાર રેડી કરે, પ્રભુજી આપે, રાત્રે 1-1:30 વાગેનો મેસેજ આવે, અને છતાં એનો રેગ્યુલર ઉઠવાનો ટાઈમ 3:30 નો કન્ફર્મ જ છે. ગમે તે થાય 3:30 વાગે પ્રભુજી ઉઠી ગયા હોય છે. તો બરાબર, ગમે એટલા કર્મોમાં પ્રવૃત્ત રહીને પણ દિવ્ય સ્થિતિ પામે છે. બિલકુલ સમય નથી હોતો કૃષ્ણ ભક્ત પાસે. આગળ વધીએ આપણે. તો જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય, ઇન્દ્રિય તૃપ્તિની કામના એને હોતી નથી. શું કામ નથી હોતી? કારણ કે પૂર્ણ જ્ઞાની છે. બરાબર, પૂર્ણ જ્ઞાની છે. પૂર્ણ જ્ઞાન ક્યાંથી આવે છે? ભગવદ્ ગીતામાંથી એને દિવ્ય જ્ઞાન લીધું છે, એટલે ઇન્દ્રિય તૃપ્તિની કામના એને નથી. તો તેને સંતજનો એવો કરતા કહે છે કે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મ ફળને બાળી નાખ્યા છે. તો અહીંયા જે દિવ્ય જ્ઞાન છે એને કમ્પેરિઝન કરવામાં આવે છે ફાયર સાથે, અગ્નિ સાથે, કે અગ્નિ છે, અગ્નિની અંદર બધું શુદ્ધ થઈ જાય ને. તો સેમ દિવ્ય જ્ઞાનથી બધા તમારા કર્મ ફળ છે બળી જાય. ઇવન તમારા સારા કર્મો બળી જશે અને ખરાબ કર્મોનો ફળ બળી જશે. પણ જ્ઞાની માણસો હશે તો, બરાબર, પૂર્ણ જ્ઞાની. બાકી અજ્ઞાની માણસો હશે તો એવું જ વિચારશે કે ભાઈ જિંદગી મિલેગી ના દોબારા, મોજ કરો, આનંદ કરો, જલસા કરો. ભાઈ બીજી વાર અહીંયા જન્મ મળશે કે નહીં કોને ખબર છે? ક્યાં લખેલું છે? આનંદ કરો ને યાર, આ સમય પાછો નહીં આવે, જલસા કરી લો. આ અજ્ઞાની માણસોના વિચાર છે. પણ જ્ઞાની માણસ છે એ તો ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે. તો કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્ય હોય એ એના જે કર્મો છે એ પૂર્ણ જ્ઞાની મનુષ્ય છે એ જ સમજી શકશે. બરાબર. તો કર્મના ફળની આસક્તિ છોડીને સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે. ફળની આસક્તિ નથી, સદાય સંતુષ્ટ છે, સ્વાવલંબી એટલે કે સ્વતંત્ર છે. તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં સકામ કર્મ કરતો નથી. હમણાં આપણે જોયું કૃષ્ણ ભક્ત ખૂબ બિઝી હોય છે પણ સકામ કર્મ કરતો નથી. ફળની એને આશા નથી. બરાબર. હવે એને ફળની જેને આશા ના હોય, બરાબર, તો એને સુખ હોય કે દુઃખ હોય, જય હોય કે પરાજય હોય, ડર હોય કે ના આનંદ હોય, એને કઈ ફરક પડતો નથી. એ તો હંમેશા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સતત મહામંત્ર, સતત ભગવાનની સેવાઓમાં. એને પાપ કર્મોથી કઈ લેવા દેવા નથી, અને પુણ્ય કર્મોથી પણ કઈ લેવા દેવા નથી, કારણ કે ફળની આસક્તિ એને છે નહીં. બરાબર. તો એ જેને ફળની આસક્તિ નથી એ સંતુષ્ટ રહેવાનો છે, અને એ સ્વાવલંબી એટલે કે એ સ્વતંત્ર રહેવાનો છે. તો ભગવાનના કામમાં સતત બિઝી હોવા છતાંય એ સકામ કર્મ કરતો નથી. આપણે આગળ જોયું અકર્મ કરે છે. ભગવાનની ભક્તિ એ સકામ કર્મ નથી, એ અકર્મ છે. ભગવાનની સેવા માટે જે કઈ કર્મ કરવામાં આવે એનાથી કર્મ બંધન થતું નથી, કારણ કે ભગવાનને કર્મ બંધન નથી થતું. તો આપણે ભગવાનના જે ઉપદેશને ફોલો કરીએ અને એ મુજબ કામ કરીએ તો આપણે ગુણોથી પણ પર થઈ શકીએ અને આપણને પણ કર્મ બંધન થતું નથી. પ્રભુપાદજી આમના ભાવાર્થની અંદર આપણને સમજાવે છે કે ઇવન કહેવાય કે હાયર લેવલ ઉપર જયારે કૃષ્ણ ભક્ત આવે ને તો એ તો પોતાના શરીર નિર્વાહ માટે કહેવાય કર્મ નથી કરતો, બધું કામ ભગવાનની સેવા માટે કરતો હોય છે. 100% એને ભગવાન ઉપર વિશ્વાસ હોય છે, મારા ઠાકોરજી ઉપર એને વિશ્વાસ હોય છે. આનું બેસ્ટ એક્ઝામ્પલ છે માધવેન્દ્રપુરી. બરાબર. અને બીજું એક વૃંદાવન ધામની એક સરસ ઘટના છે. જો આપણે છેલ્લે સમય વધશે તો આ બે ઘટના ઉપર ચર્ચાઓ કરીશું, કારણ કે આપણે ઓલરેડી લેટ જ ચાલતા હોઈએ છીએ રોજ. બરાબર. એટલે હું શ્લોક કવર કરવાની કોશિશ કરું છું તમને બધાને, કારણ કે આની સાથે કનેક્ટ કરી શકાય એવી બે સુંદર ઘટનાઓ છે. 100% ડેડિકેશન હોય, 100% ભગવાન ઉપર શ્રદ્ધા હોય, આવા ભક્તો હોય છે. પછી તો આવો જ્ઞાની માણસ તો મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે. મનને સંયમિત કરે છે. મન સંયમિત ના હોય તો શું થાય? ખોટા કામમાં લાગી જાય. બીજું, બુદ્ધિ સંયમિત ના હોય તો એ ખોટા કામના પ્લાનમાં બુદ્ધિ લાગી જાય કે નહીં, આમ કરશું તો આમ થશે, આમ કરશું તો આમ થશે, તરત બુદ્ધિ એમાં લાગી જાય. તો મન અને બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરે છે. પોતાની સંપત્તિનો સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે. સ્વામિત્વ, આ મારું છે, મારું છે, મારું છે, એનો એ જે ભાવ છે એ ત્યાગી. સંપત્તિ છે એની પાસે, બરાબર, સંપત્તિ રાખે છે, કામ પણ કરે છે, જોબ પણ કરે છે, પોતાના જરૂર માટેનું બેલેન્સ પણ કરે છે, બાકીનું ભગવાનની સેવામાં લગાડે છે. પણ સ્વામિત્વનો ભાગ, મારું છે, એનો જે ઘમંડ છે, અહમ છે, એ ત્યાગી દે. કારણ કે એને ખબર છે કે બધું મારા કૃષ્ણનું છે, મારું કઈ નથી. બરાબર.
અને જીવન નિર્વાહ અર્થે ખપ પૂરતું જ કાર્ય કરે છે, ખાલી જીવન નિર્વાહ પૂરતું, ખપ પૂરતું કાર્ય. બાકી તો અત્યારે બધાને કેવા પેશનેટ માણસો હોય છે, 12 કલાક કામ કરે, 15 કલાક કામ કરે. ઇવન હાયર એજ્યુકેટેડ આઈટી એન્જિનિયરો છે, સવારમાં એની 9 વાગે જોબ ચાલુ થાય, રાત્રે જોબ ક્યારે પૂરી થાય એને ખબર નથી. ઓફિસમાંથી ક્યારે રિટર્ન આવે કોઈના ટાઈમિંગ ફિક્સ નથી. મોટા મોટા બિઝનેસમેનો હોય એના ટાઈમિંગ કોઈ ફિક્સ નથી. તો મનોકામના હોય ને, ચેરપર્સન બનવું હોય, એક દી સીઈઓ હોય ને બનવું હોય, બરાબર, સીઈઓ બન બ્રેક થાય છે વોઇસ. હા, એકચ્યુઅલી આમાં નેટવર્ક બ્રેક થયું છે. એક જ મિનિટ, હું સેટ કર. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ હરે કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ હરે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ. મારો વોઇસ ક્લિયર છે? બ્રેક થાય છે હજી તો. હવે બરાબર છે? દીપ્તિજી, રોનકજી, દીપ્તિજી, હા, હવે રોનકજી, બરાબર હરે છે. કૃષ્ણ. હરે બરાબર કૃષ્ણ છે ને? પ્રભુજી, બરાબર છે. કન્ટિન્યુ કરું ને? ઓકે ઓકે. તો હા પ્રભુજી. જીવન નિર્વાહ ખપ પૂરતું કામ કરતા હોય, બરાબર, 12 કલાક, 24 કલાક કામ, બરાબર, ઘણા તો 22 કલાક સુધી કામ કરે. ડે દિવસની પાળી કરે ને રાતની પાળી કરે, બરાબર. કારણ કે ચેરપર્સન બનવું હોય, સીઈઓ બનવું હોય, ઝંડા ગાડી દેવા હોય, બરાબર. પણ મોટા ભાગે ભગવાન અહીંયા એમ કે છે કે ભાઈ ખપ પૂરતું કામ કરતા હોય. કારણ કે કેવું થાય, જેને ઝંડા ગાળવાનો બહુ શોખ હોય ને, અલ્ટિમેટલી ખૂબ કમાય, ખૂબ કમાય, ખૂબ કમાય, કહેવાય ઝંડા ગાડી દે ને પછી ઝંડાની નીચે બેસીને દારૂ પીતા હોય છે, બરાબર. થોડીક હાયર ક્વોલિટી નો પીવે, પણ અલ્ટિમેટલી એ જ થવાનું. ઊંઘની ગોળી લેવી પડે, ડાયાબિટીસ થાય, બીપી થાય, રાત્રે ઊંઘ ના આવે, સ્ટ્રેસ, ડિપ્રેશન, બરાબર, આ પ્રોબ્લેમ થાય. તો જ્ઞાની માણસ છે એ જીવન નિર્વાહ પૂરતું કામ કરતો હોય છે, બરાબર. પછી તો એ જીવન નિર્વાહ પૂરતું કામ કરે, આ પ્રમાણે કર્મ કરતા તે પાપ રૂપી કર્મ ફળોથી પ્રભાવિત નથી થતો. ફળોથી પ્રભાવિત ના થાય ને, કારણ કે એ ખાલી શરીરના પાલન માટે કામ કરે છે. કારણ કે શરીર છે એક સાધન છે, ભક્તિ કરવા માટેનું એક સાધન છે એ શરીર છે, બરાબર. આ ભાવ સાથે એ પોતાના શરીરનું પોષણ કરે, ફેમિલીનું પોષણ કરે. તો હકીકતમાં આ જે શ્લોક છે ને, એ ગૃહસ્થને લાગુ પડે છે, આપણે બધાને લાગુ પડે કે ગૃહસ્થમાં રહીને પણ કઈ રીતના ભક્તિ કરી શકાય. આપણે બધો સમય પૈસા કમાવામાં જ વેડફી દઈશું તો મનુષ્ય જીવનનો જે ખરેખર ઉદ્દેશ્ય છે એ આપણે કઈ રીતના મેળવી શકીશું. બીજું, આપણને મનુષ્ય જન્મ ક્યારે મળશે કોઈને ખબર નથી. આપણા કેટલા પાપ કર્મો છે આ જન્મની અંદર. તમને મને એવું લાગે છે કે આપણા એટલા પુણ્ય કર્મો છે કે આપણે બીજો મનુષ્ય જન્મ મળશે, અથવા તો સારા કુળમાં જન્મ મળશે? કદાચ બીજો મનુષ્ય જન્મ મળે પણ એવી જગ્યાએ મળે જ્યાં કૃષ્ણનું નામ જ કોઈ ના સાંભળ્યું હોય, છે ને ઘણા અત્યારે બધા, બરાબર. તો તમને બધાને ખબર છે કે આપણે કેટલા પાપ કર્મો છે આ જન્મના. બીજા જન્મની તો વાત જુદી જ છે, બરાબર. જાણતા અને અજાણતા કેટલા પાપ કર્મો થયા. તો શક્યતા બહુ ઓછી છે કે આપણને પાછો મનુષ્ય જન્મ મળે, બરાબર. તો આ જે આપણે તો ધીમે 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 આપણે અકર્મ કરતા થઈ જઈશું. પછી જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, અનાયાસે લાભ થાય, બરાબર. એકચ્યુઅલી ભગવાન આમાં એ સમજાવે છે કે કર્મ કરતો હોવા છતાં બધ નથી થતો. ડુઈંગ એક્શન બટ નોટ ગેટિંગ બાઉન્ડ. કર્મ કરે છે છતાં કર્મ બંધન કેમ નથી થતું, ભગવાન એનું સાયન્સ આ શ્લોકની અંદર સમજાવે છે કે અનાયાસે થતો લાભ કેવાય પ્રમોશન મળી ગયું, ઇટ્સ ઓકે. એક દિવસમાં ઘણી વાર 5 ઓપરેશન થઈ ગયા મારે, બરાબર છે, કઈ વાંધો નહીં. એક દિવસ કોઈ
હોય છે. શું કામ મુક્ત હોય છે? આપણે આગળ જોઈએ સંતુષ્ટ હોય છે. સંતુષ્ટ હોય છે, બરાબર. પછી આગળ શું કે છે કે ભાઈ ઈર્ષા નથી કરતો. ઈર્ષા નથી કરતો ને, કારણ કે શું કામ ઈર્ષા નથી કરતો? આપણે આગળ જોઈએ કે દેહ ભાવ નથી એનાની અંદર, સુખ દુઃખ હારે લેવા દેવા નથી, બરાબર, અને એને લાભ હારે લેવા દેવા નથી. હરે કૃષ્ણ પ્રભુ. થોડોક અવાજ કટ થાય છે. અવાજ ક્લિયર છે? Yes, હવે શું clear. કરીશું? હવે ક્લિયર છે. બરાબર છે હવે? હરે કૃષ્ણ. આમ તો નેટવર્ક વોઇસ તો બ્રેક સ્ટેબલ, થાય છે સ્ટેબલ પ્રભુજી. નેટવર્ક મારું સ્ટેબલ છે. બધાને એવું થાય છે? બધાને મ્યુટ કરીને બોલવું જોઈએ, મને ખ્યાલ આવે. હા પ્રભુજી. હા પ્રભુજી કટ થાય છે અવાજ. પ્રભુજી હા, પ્રભુજી અવાજ હા કટ પ્રભુજી અવાજ નથી આવતો. ક્રેક થાય છે થોડી વારે. પ્રભુજી અવાજના કટકા થઈ જાય છે. અત્યારે જ એવું થાય છે કે ક્યારનું એવું જ છે? હરે કૃષ્ણ. ના અત્યારે થોડી વારથી ચાલુ થયું. હવે ક્લિયરિટી જસ્ટ 2 મિનિટ થી કન્ટિન્યુ છે. હા 2-3 મિનિટ. ઓકે ઓકે ઓકે, કઈ વાંધો નહીં. એવું હોય તો મને મેસેજ તમે બે ઓપરેશન 5 ઓપરેશન થઈ હા જાય. હા હા, અત્યાર પછીથી કટકા ચાલુ થયા. કઈ વાંધો નહીં. ઓકે, હવે ક્લિયર છે ને? અત્યારે ક્લિયર છે ને? અત્યારે ક્લિયર. ઓકે ઓકે ઓકે, આગળ વધીએ ચલો. એટલે અનાયાસે લાભથી ધારો કે પ્રમોશન મળી ગયું, ઇટ્સ ઓકે, કઈ વાંધો નહીં, બરાબર. સુખ આવે દુઃખ આવે કઈ લેવા દેવા નથી, કારણ કે એ સંતુષ્ટ છે, ઈર્ષા નથી કરતો. કારણ કે ઈર્ષા ના કરતો હોય, બરાબર, એને કઈ લેવાય. બાકી તો અત્યારે મોસ્ટલી આપણે ઈર્ષા હોય. આપણા કરતા કોઈ આગળ વધી જાય તો આપણે તરત વિચારીએ ભાઈ એની તો ઓકાત જ નથી આટલા પૈસા કમાવાની, ક્યાંથી લાવ્યો? નક્કી ચોરી કરી હશે ક્યાંકથી. એક્ઝામમાં કોઈ ટોપ આવી જાય તરત આપણે એમ કહીએ કે એને ક્યાં મહેનત કરી, વાંચતો જ નહોતો હોય, ક્યાંથી ટોપ કરે? ક્યાંકથી ચોરી કરી હશે. ઈર્ષા, બરાબર. પછી સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે. સફળતા અને નિષ્ફળતામાં બેયમાં સ્થિર હોય. કારણ શું કામ સ્થિર છે? એને ઈર્ષા નથી, કારણ કે કોમ્પિટિશનમાં છે જ નહીં. અત્યારની જે કઈ કોમ્પિટિશન ચાલે છે, ગળા કાપ કોમ્પિટિશન છે આપણી બધાની, કે બાજુવાળાએ સારું ઘર બનાવ્યું છે, મારે ઘર બનાવવાનું છે. બાજુવાળાએ ઓડી ગાડી લીધી છે, મારે મર્સિડીઝ લેવાની છે. બાજુવાળા છે લાખોપતિ છે, મારે કરોડપતિ બનવાનું છે, બરાબર. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. મ્યુટ કરજો પ્લીઝ, મ્યુટ કરજો. બાકી બધાને મ્યુટ કરી દેજો. ઓકે, તો એ આ ગળા કાપ જે કોમ્પિટિશન છે, હરીફાઈમાં છે જ નહીં. કૃષ્ણ ભક્ત આમાં છે જ નહીં, બરાબર. તો એ જયારે કોમ્પિટિશનમાં નથી તો સફળતા નિષ્ફળતામાં સ્થિર રહેવાનું છે. બહુ સિમ્પલ છે. એટલે કર્મ કરતા હોવા છતાં પણ કદાપી બંધાતો નથી, બરાબર. હવે આને તમે આખું ઊંધું વાંચો તો તમને ખબર પડે કે કર્મ કરતા બંધાતો નથી. કઈ રીતના બંધાતો નથી? તો કે સફળતા નિષ્ફળતામાં સ્થિર છે. ઓકે, સફળતા નિષ્ફળતામાં કઈ રીતના સ્થિર છે? તો કે ભાઈ ઈર્ષા નથી કરતો. એવું ઈર્ષા કઈ રીતના? તો કે ભાઈ એને દ્વંદ્વ જ નથી, એને સુખ દુઃખમાં સ્થિર રહે છે. જય પરાજય એને કઈ લેવા દેવા નથી. ઓકે, કઈ રીતના? તો કે સંતુષ્ટ છે. સંતુષ્ટ કેવી રીતના છે? તો કે એનું મન ભગવાનમાં લાગેલું છે. આ રીતના વાંચો તો આપણે ખ્યાલ આવે. તો સુખ અને શાંતિ જીવનમાં કઈ રીતના આવે ભગવાન આપણને આ શ્લોકમાં સમજાવે છે. ગળા કાપ કોમ્પિટિશનમાં આપણે છીએ અને આપણું મૃત્યુ થઈ જાય ત્યાં સુધી કોમ્પિટિશનમાંથી આપણે બહાર નથી નીકળતા. તો જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે, તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન છે. તો ભૌતિક પ્રકૃતિના ગુણો આપણે જોઈશું 14મા ચેપ્ટરમાં. લેવલ 1માં તમે બધા ભણી ગયા છો. સત્વ, રજ અને તમ 3 પ્રકારના ગુણો છે, બરાબર. તો જયારે ચેપ્ટર આવશે ત્યારે આને થોડું ડિટેલમાં લઈશું. તો આ સત્વ, રજ, તમ ગુણો જે છે એનાથી એ પર છે. શું કામ પર છે ભાઈ? તો કે એની પાસે દિવ્ય જ્ઞાન છે. ઓકે, દિવ્ય જ્ઞાન ક્યાંથી આવે છે? ભગવદ્ ગીતા વાંચે છે, એની પાસે દિવ્ય જ્ઞાન છે, એટલે એ પૂર્ણપણે એમાં સ્થિત છે, બરાબર. તો દિવ્ય જ્ઞાન સ્થિત છે. શું કામ દિવ્ય જ્ઞાનમાં સ્થિત છે? ભગવદ્ ગીતા વાંચે છે અને ભગવાનની પ્રસન્નતા માટે કામ કરે છે, એટલે ગુણોથી પર છે. હવે ગુણોથી પર હોય સત્વ, કારણ કે એને ખબર છે સત્વ ગુણ પણ બાંધે છે, રજો ગુણ પણ બાંધે છે અને તમો ગુણ પણ બાંધે છે. સત્વ ગુણ પણ બાંધે છે, સારા કર્મો પણ બાંધે છે, પાપ કર્મો પણ બાંધે છે અને પુણ્ય કર્મોનું પણ બંધન થાય છે, અને એ પણ ભોગવવા માટે જન્મ લેવો પડે છે. ખબર છે, એટલે ગુણોથી પર છે, બરાબર. ગુણો પ્રત્યે અનાસક્ત છે. તો એ જે કઈ કામ કરે છે એ દિવ્યતામાં લીન છે, ભગવાનની સેવામાં લીન છે, બરાબર. તો આગળનો શ્લોક છે બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. બધે બ્રહ્મ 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 બ્રહ્મ. શ્લોક વાંચીને આપણે કન્ફ્યુઝન થઈ ગયું. આટલી બધી વાર બ્રહ્મ? તો
એકવાર અનુવાદ વાંચી લઉં પેલા હું. કૃષ્ણ ભાવના અમૃતમાં પૂર્ણપણે તલ્લીન મનુષ્ય નિશ્ચિત થી ભગવત ધામ એટલે કે વૈકુંઠ ધામ ગોલોક ધામ ને પામે છે. કેમ કે તે એવી દિવ્ય આધ્યાત્મિક ક્રિયાઓમાં રત રહે છે જેમાં અગ્નિ રૂપે ગતિ પણ બ્રહ્મ છે અને હોમાયેલું દ્રવ્ય પણ બ્રહ્મ છે. હવે બ્રહ્મ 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 નકરું છે એટલે વાંચીને ઘણા કન્ફ્યુઝન થઈ જાય. અને મોટા ભાગના આ શ્લોકનો ભાવાર્થ છે, અનુવાદ છે, મોસ્ટલી ખોટો બાકીની ભગવદ્ ગીતાઓમાં કરે છે. તો બ્રહ્મનો સાચો અર્થ ક્યાંથી મળે? આચાર્યો પાસેથી મળે. અત્યારના સમય પ્રમાણે બ્રહ્મનો અર્થ મળે. શું કામ? કારણ કે બ્રહ્મના ઘણા બધા અર્થ થાય. નિરાકાર પ્રકાશ પણ બ્રહ્મ છે, નિર્ગુણ પણ બ્રહ્મ છે, અમૃત પણ બ્રહ્મ છે અને આત્મા પણ બ્રહ્મ છે. તમને એમ થાય કે આત્મા અહમ બ્રહ્માસ્મિ કહેતા હોય ને, એટલે આત્મા પણ બ્રહ્મ છે એટલે તો આપણે ભગવાન થઈ ગયા? નહીં, ભગવાન છે એટલે તો પરમ બ્રહ્મ કહેવાય. આપણે બ્રહ્મ એટલે આત્મા. અને બ્રહ્મ એટલે જન્મ મૃત્યુથી પરે જે કઈ હોય એને પણ બ્રહ્મ કહેવાય. ભગવાનની સેવામાં જે કઈ દિવ્ય વસ્તુઓ લાગી લે છે એ બધું બ્રહ્મ છે. બરાબર? એટલે અહીંયા બ્રહ્મ એટલે ભગવત ધામ છે, બીજું બ્રહ્મ એટલે આહુતિ છે અને ત્રીજું બ્રહ્મ છે એ હવન છે. બરાબર? એટલે ઘણા બધાને આ બ્રહ્મના શબ્દથી કન્ફ્યુઝન થાય. બ્રહ્મ શબ્દ આવે એટલે નિરાકારવાદીઓ તો ખુશ થઈ જાય, ઓહો બ્રહ્મ બ્રહ્મ બ્રહ્મ. નહીં, બ્રહ્મ એટલે દિવ્ય. જેટલી દિવ્ય વસ્તુઓ છે જે ભગવાનની સેવામાં લાગેલી છે, બરાબર, એને બ્રહ્મ કહેવાય. આ આપણને સમજાવી કોણ શકે? ભગવાનના જે શુદ્ધ ભક્ત હોય, જે ભગવાનના શાશ્વત ભક્ત હોય, એ આપણને સમજાવી શકે. શિલ પ્રભુપાદજી એ આ ભાવાર્થ આપણને આપી શકે, એ આપણને આ અનુવાદ આપી શકે. કૃષ્ણ ભાવનામૃતના જે કઈ કર્મો છે એ બધા યજ્ઞ છે, બધા બ્રહ્મ છે. બરાબર? તો એ સમજાવે છે કૃષ્ણ ભાવનામૃતમાં જે તલ્લીન હોય એ ભગવત ધામને પામે. તો ઉદાહરણ એવું છે કે ભાઈ ધારો કે દૂધ પીવાથી અથવા દૂધની બનાવટ મીઠાઈ ખાવાથી કોઈનું પેટ બગડે છે તો એની જ બનેલી બીજી વસ્તુઓ છે, દહીં આપી અને ઠીક કરવામાં આવે. બધા ડોક્ટરો છે, તમને ખ્યાલ છે, જયારે પેટ બગડે તો આપણે ડોક્ટરો છે, આપણે સલાહ આપીએ કે ભાઈ વધુમાં વધુ છાશ પીવો અને દૂધ લો તમે, સોરી દહીં લો. બરાબર? એનાથી ઠીક થાય. સેમ વે ભૌતિકતાગ્રસ્ત, અત્યારે આપણે ભૌતિક જે ઇન્દ્રિયોના કહેવાય ભોગ વિષયોના કારણે, કર્મોના કારણે આપણે ફસાતા જાય તો એનો ઉપચાર પણ ભગવાનની સેવામાં આપણે કર્મ કરીને જ આપણે બહાર નીકળી શકીશું. બરાબર? તો ભગવાનની સેવામાં જે કઈ કર્મ કરીશું એ બધું બ્રહ્મ છે. બીજું એક વસ્તુ કે ભગવાનની સેવામાં જે કઈ લાગે એ આધ્યાત્મિક છે, બધું બ્રહ્મ છે. હું તમને એક સાદું હજી ઉદાહરણ આપું કે ભગવાનની સેવામાં લાગેલી એક સામાન્ય સ્ટીલની આગળની જે રેલિંગ છે, મારો અવાજ ક્લિયર છે ને હવે? હરે કૃષ્ણ, રોનક પ્રભુ, દીપ્તિ. બરાબર. ઓકે, થેન્ક યુ. તો ભગવાનની સેવામાં લાગેલી બધી વસ્તુઓ દિવ્ય થાય. કઈ રીતના દિવ્ય થાય? તો કે ભાઈ સ્ટીલની રેલિંગ છે, તમે ત્યાં જાઓ છો, રેલિંગ ને અડો છો અને તમે બે હાથ જોડીને પગે લાગો છો. હવે એ જ રેલિંગ લુહારના કારખાનામાં કે ફેક્ટરીમાં પડેલી હોય, તમે કોઈ દી પગે લાગવાના છો? નહીં લાગો. ભગવાનના ત્યાં ધામમાં, મંદિરમાં જાઓ, એના ફર્શ ઉપર માર્બલ હોય, આપણે ત્યાં જઈને માર્બલ ને અડીને દંડવત પ્રણામ કરીએ છીએ. એ જ માર્બલ છે એ પહાડોમાં પડેલો હોય, ત્યાં જઈને કોઈ એને પ્રણામ કરવાનું છે? નથી કરવાનું. બરાબર? દીવડી, આપણે દીવો કહીએ ભગવાનનો, કોપરનો દીવો. એ જ કોપરનો દીવો છે એ કહેવાય ઓલા કંસારાની દુકાનમાં પડ્યો હશે તો ત્યાં કોઈ દીવાને અડીને આરતીને પગે નહીં લાગે. જેવો દીવો ભગવાનની સેવામાં લાગશે તરત આપણે એને અડશું અને આપણે આરતી લઈશું. ફૂલ ભગવાનની સેવામાં લાગે તરત આપણે ફૂલ બે આંખને અડાડીએ, માથા ઉપર ચડાવીએ. અને અમે બધા ભક્તો તો ભગવાને ચડાવેલા ફૂલ છે સૂંઘવાના, જેથી આપણી ચેતના શુદ્ધ થાય. આપણે ફૂલ સૂંઘીએ. એ જ ફૂલ છે એ બરાબર કોઈ બીજી જગ્યાએ હોય કોઈ ભાવ ના પૂછે. સેમ વે પેપર, ભગવદ્ ગીતાનું પેપર છે, તરત આપણે ભગવદ્ ગીતા આમ લઈને આપણે માથે ચડાવીએ, શ્રી કૃષ્ણ સ્વયં છે એવું સમજીને આપણે એની પૂજા કરીએ. બરાબર? આ જ વસ્તુ છે, આ જ પેપર બીજી બુકમાં વપરાય છે, કોઈ ભાવ નથી પૂછતું. તો કહેવાનો મતલબ કે જે વસ્તુ ભગવાનની સેવામાં લાગી જાય તરત એ દિવ્ય થઈ જાય. સેમ વે આપણે ભગવાનની સેવામાં લાગી જઈએ તરત આપણે દિવ્ય થઈ જાય. શિલા પ્રભુપાદજી ભગવાનની સેવામાં લાગી ગયા, તરત દિવ્ય થઈ જાય. બરાબર? આપણે બધા એને અત્યારે નમન કરીએ છીએ. શું કામ? ભગવાનની સેવામાં લાગી ગયા. બરાબર? તો અહીંયા સેમ વસ્તુ સમજાવે છે કે ભગવાન માટે આપણે કામ કરવું, કારણ કે બધું ભગવાનનું છે. ધારો કે કેશિયર છે, બરાબર, બેંકની અંદર છે તો એ કેવાય પૈસા ગણે છે, પણ એ બેંક વતી ગણે છે. ધારો કે એમાંથી થોડા પૈસા લઈ લે છે, તરત ધરપકડ થાય. સૈનિક છે, ધારો કે બરાબર, કોઈને ત્યાં આપણે બોર્ડર ઉપર ઘણા બધાને દુશ્મનોને મારે એને કહેવાય પુરસ્કાર આપવામાં આવે. પણ અહીંયા સિવિલ ડ્રેસમાં આવીને અહીંયા કોઈને મારી નાખશે તો તરત એની ધરપકડ કરશે, સજા ફરમાવવામાં આવશે. બરાબર? સેમ અર્જુન છે ભગવાન માટે લડી રહ્યા છે, દુર્યોધન છે સ્વાર્થી પ્રવૃત્તિ માટે લડે છે. બરાબર? હવે આગળ આ બધા
4.25 થી 4.29 ના શ્લોકનો સાર છે, પણ આપણે તો બધા શ્લોકો ડિટેલમાં લેવાના છે. તો હવે 25મા શ્લોકમાં કહે છે કે ભાઈ કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતના પૂજે છે. ભગવાને આગળ અત્યાર સુધી તો આપણે ભગવાને કહી દીધું કે ભાઈ જે યજ્ઞ અર્પણ કરે છે જે ફળ મને કહેવાય કે અર્પણ કરે છે એ બધી વાત થઈ ગઈ, દિવ્યતામાં લીન છે, ધામને પામે છે, આ બધી આપણે ચર્ચા થઈ ગઈ. હવે ભગવાન એવા બીજા લોકોની વાત કરે છે કે જે યજ્ઞ કરે છે પણ દેવો માટે યજ્ઞ કરે છે. બીજા એવા પણ છે જે પરબ્રહ્મ રૂપી અગ્નિમાં યજ્ઞ કરે છે. એટલે બે પ્રકારના અહીંયા માણસોની વાત થઈ રહી છે અત્યારે, બરાબર. પણ આપણે પ્રભુજી અવાજ ન કટકા ચાલુ થયા. એના એન્ડમાં ભગવાન હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ. હરે રામ હરે રામ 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 હરે હરે. થઈ રામ ગયા, હરે થઈ હરે. ગયા. ક્લિયર છે હરે પ્રભુજી? કૃષ્ણ. હવે થયો ક્લિયર, વચ્ચે બ્રેક થઈ ગયો. ઓકે, તો હરે કૃષ્ણ, બરાબર. તો ઘણા એવા લોકો છે કે જે દેવોને પૂજવા માટે યજ્ઞ કરે છે, ઘણા છે નિરાકાર યજ્ઞ, એટલે કે પોતાના સ્વને એમાં હોમી દે છે. બે પ્રકારના માણસો છે, બરાબર. અહીંયા તમે જુઓ ત્યાગનું પાથ વિભાજન કરી તો ઘણા બધા પોતાનું સંપત્તિનું દાન કરે. ઘણા એવા માણસો જે પોતે દાન આપે, એમાં આપણે બધા આવીએ છીએ. ગૃહસ્થો, એમાં કેવું છે કે આપણે કહેવાય કે આપણે મારું આપીએ છીએ પણ આપણી પોતાને જાતને આપી શકતા નથી. અને બીજા છે જે ગુણાતીત જ્ઞાનની શોધમાં ત્યાગ કરે છે. ગુણાતીત જ્ઞાનની શોધમાં એટલે કે નિરાકાર. એટલે ઘણા કહેવાય સંપત્તિ ની ખૂબ આશાઓ હોય, બરાબર, ઐશ્વર્ય શક્તિ મેળવી તો બધા દેવોને પ્રસન્ન કરવા માટે યજ્ઞ કરતા હોય. નિરાકારવાદીઓ છે એને તો બીજી વાર જન્મ અથવા બીજી વાર શરીર જ નથી જોઈતું, બરાબર. એટલે એને તો બ્રહ્મમાં વિલીન થવું છે, એટલે એ મુજબનો યજ્ઞ કરતા હોય છે, બરાબર. બીજી રીતના આપણે હમણાં સમજીએ તો એક એવા છે કે જે દાન આપે છે, બરાબર, જે ગૃહસ્થો. અને બીજા એવા છે જે પોતાની જાતને સરેન્ડર કરે છે ભગવાનમાં. હમણાં આપણે નિરાકાર વાળું જોઈ લીધું, આપણે બીજો કન્સેપ્ટ હવે જોઈ છે કે પોતાની જાતને ભગવાનમાં અર્પણ કરે છે, બરાબર. તો મન વચન કર્મ બધાથી એ યજ્ઞમાં કહેવાય કે ભગવાનના સેવા કરે છે. આ બીજા છે, બરાબર. તો અહીંયા આપણને એ સમજાવે છે કે બે ડિફરન્સ સમજાવે છે. તો તમે જુઓ કે જનરલી બધાનું લક્ષ્ય તો એક જ છે, પણ બધા રસ્તાઓ અલગ અલગ છે. 3 રસ્તા તમે જુઓ, નીચે તમે ચાર્ટ જુઓ તો એક દેવતાના ઉપાસકો છે, બાજુમાં અવ્યક્તવાદીઓ છે, અને છેલ્લે કૃષ્ણ ભક્ત છે. તો દેવતાના ઉપાસકો હોય એમાં કેવું હોય છે, મોટા ભાગે એને ભૌતિક આનંદ માટે હોય, કંઈક જોતું હોય, કંઈક આશા હોય, કંઈક અપેક્ષા હોય, બરાબર. તો એ બધું લાભ માટે દેવતાઓની પૂજા કરે, બરાબર. અને એને તો જે આપે એને માને. આજે ચામુંડા માને, કાલે માનતા બાધા આકડી રાખી હોય, ચામુંડા માતાજી પૂરી ના કરે તો મેરડી માતાજીની પણ કહેવાય માનતા રાખી લે. મેરડી માતાજી પૂરી ના કરે તો હનુમાનજીની પણ બાધા રાખી લે. એટલે એને કહેવાય બહુ ઈશ્વરવાદી, ઘણા બધા દેવોમાં માને, બરાબર. બાજુમાં અવ્યક્તવાદીઓ છે, એમાં મોસ્ટલી બ્રાહ્મણો, સર્વજ બ્રાહ્મણો, જે કહેવાય કે શરૂઆતના જમાનાના પહેલાના બ્રાહ્મણો હતા એની વાત થાય. તો એ મોટા ભાગે નિરાકાર સુધી પહોંચે, એટલે પોતાની જાતને, કારણ કે એને બીજો જન્મ લેવો નથી, બરાબર. દેવતાનો સ્વરૂપને એ લોકો કામ ચલાવવા માને, એ બરાબર છે, એનો એ કન્સેપ્ટ એક સાચો હોય છે, બરાબર. પણ એ ભગવાનની સેવામાં નથી માનતા, બરાબર. એટલે એનો જે મોટા ભાગનો સમય છે એની જે દાર્શનિક કહેવાય દર્શન શાસ્ત્રોની જે અટકણો છે એમાં જે બધી કહેવાય એનો સમય વેસ્ટ જતો હોય. પણ સૌથી પરફેક્ટ યોગી કોને કહેવાય? તો જે કૃષ્ણ ભગવાનના સંતોષ માટે જે કઈ ભૌતિક સંપત્તિઓનો ત્યાગ કરે અને પોતાની જાતનો પણ ત્યાગ કરી દે, એ સૌથી શ્રેષ્ઠ યોગી છે. કારણ કે ભગવાનના કહેવાય કે એના સંતોષ માટે કામ કરવું એ જ આપણા જીવનો સ્વભાવ છે. સેમ વે અર્જુનજી પણ એ જ કરે છે. ભગવાન કહે છે તો પોતાની જાતને હોમી દે છે. ઓકે, આગળ વધીએ. તો આમાંના કેટલાક પ્રભુજી ફ્રીઝ કટકા થઈ ચાલુ ગયા. થયા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે અવાજ કૃષ્ણ. પોસ્ટ થાય છે. હવે હજી પણ થાય છે. ટોપ ટેબલ છે, આજે પણ. બધું બતાવે છે, બધું બરાબર છે. હરે કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ
હરે કૃષ્ણ. અવાજ સાવ આવતો જ નથી. હરે પ્રભુજી છે કે નહીં? હરે કૃષ્ણ. પ્રભુજી હરે છે કૃષ્ણ. પણ અવાજ નથી આવતો. અચ્છા. હરે કૃષ્ણ. હવે આવે છે? હરે કૃષ્ણ. હા, હવે આવ્યું. થોડો આવે છે. હા હવે આવે છે. હા પ્રભુજી હવે આવે છે. બહુ ટાઈમ થી નહોતો આવતો. બરાબર છે માતાજી, માફી ચાહું છું. હવે કઈક પ્રોબ્લેમ છે. આજે કઈ નેટવર્ક ઇશ્યુ છે પ્રભુજી. ઓકે, તો હવે બરાબર છે? કેમ છે હવે બધાને? ક્લિયર? વોઇસ આગળ વધી બરોબર છે, ચાલો આગળ વધો. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ વયો ગયો. ચાલે લો કહીએ. કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે હવે રામ, આવ્યો અવાજ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હવે અવાજ આવે છે? હરે કૃષ્ણ. હા, હવે આવે છે. હા હા હવે હવે આવે આવે છે, છે. આવે છે. થઈ ગયું. એ પ્રભુજી. માફ કરજો, થોડું આજે ડિસ્ટર્બન્સ છે નેટવર્કમાં. જેટલું આજે કવર કરવાની કોશિશ કરું છું હું, જેટલું થાય એટલું. બરાબર છે? નહીતર પછી આપણે કાલે એક એક્સ્ટ્રા ક્લાસ મારે લેવો પડશે. ઓકે, કાલે બધાને problem કઈ ના વાંધો હોય તો. નથી.
બરાબર ને? જોઈએ અત્યારે જો થોડી વાર નેટવર્ક સ્ટેબલ રહે ને તો ના વોઇસ બ્રેક થાય છે પ્રભુજી. અવાજ બંધ થઈ ગયો. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. પ્રભુજી ન આવે ત્યાં સુધી કોઈને ભજન ગાવું હોય તો ગાઈ શકો છો. તે દિવસે કોઈક માતાજી કહેતા હતા ને, સરસ મજાનું ગાયું હતું. હરે કૃષ્ણ. દીપ્તિ માતાજી હું ગાઉં 2 લાઈન? હેલો. હા માતાજી. હું ગાઈ શકું 4 લાઈન? હા હા શ્યોર. જી જી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય રાધા માધવ જય કુંજ બિહારી જય ગોપી લાગુ આવી બધી વસ્તુઓથી ની રમ લાવ મને આપી મને જય કુંજ બિહારી યશોદાનંદન વ્રજ જન યશોદાનંદન વ્રજ જન યશોદાનંદન વ્રજ જન યમુના તીર વનચારી જય ગિરિવરધારી જય રાધા માધવ જય કુંજ બિહારી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ હરે સરસ કૃષ્ણ. માતા. સરસ માતાજી, સરસ ગાયું ભજન માતાજી, સરસ તને ગાયું. ખૂબ સરસ. રાગ પણ બહુ સરસ. ધન્યવાદ. હરે કૃષ્ણ. ખૂબ સરસ માતાજી, બહુ સરસ તમે ભજન લીધું. બીજા કોઈ માતાજીને લેવું હોય તો આપણે થોડી વાર રાહ જોઈએ, 5-7 મિનિટ. પછી જો પ્રભુજીનું કનેક્ટ ન થાય તો આપણે નેક્સ્ટ કંઈક વિચારીએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
કોણ બોલો છો તમે? માતાજી નિયતિ માતાજી બોલું છું સુરત થી. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. તમારે લેવું છે ભજન માતાજી? માતાજી આપણે નરસિંહ સ્તુતિ કરી શકીએ ને? હા, કરી શકો, શ્યોર, કરો માતાજી. તમને આવડે છે ને? હા, મને આવડે છે. હા, કયો, કરો, ચલો અમે બધા સાંભળીએ. નમસ્તે નરસિંહાય, નમસ્તે નરસિંહાય, પ્રહલાદ લાદદાયિને, પ્રહલાદ લાદદાયિને, हिरण्यकाशीपूर्वक्षः, हिरण्यकाशीपूर्वक्षः, श्रीलटङ्कानकाला, श्रीलटङ्कानकाला, तो नरसिंहा परतो नरसिंहा, इतो नरसिंहा परतो नरसिंहा, यतो यतो यामि ततो नरसिंहा, यतो यतो यामि ततो नरसिंहा, वहे नरसिंहा हृदये नरसिंहा, वहे सिंहा हृदये नरसिंहा, नरसिंहमदिं शरणं प्रपद्ये, नरसिंहमदिं शरणं प्रपद्ये, तव करकमलवरेण काम् अद्भुत श्रृङ्गा, दालिता हिरण्यकशिपु तनुभृङ्गा, केशवधृता नरहरिरूप, जय जगदीश हरे, जय जगदीश हरे, जय जगदीश हरे, जय नरसिंहदेव, जय नरसिंहदेव, नरसिंहदेव जय नरसिंहदेव, जय प्रहलाद महाराज, जय प्रहलाद महाराज, प्रहलाद महाराज, जय प्रहलाद महाराज, निताई गौर हरि बोल, हरि बोल, हरि बोल, निताई गौर हरि बोल, जय जय प्रभुपाद, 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 जय जय प्रभुपाद, जय जय गुरुदेव, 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 जय जय गुरुदेव। भक्त शिरोमणि श्री प्रभुपाद नरसिंहा देव भगवान की जय, श्री प्रभुपाद की જય. और प्रेमानंद हरि हरि બહુ बोल। સરસ, ખૂબ સરસ બેન, ખૂબ સરસ બેન. ખૂબ સરસ માતાજી, બહુ સરસ તમે લીધી સ્તુતિ. બહુ હવે આજે સરસ. છે ને પ્રભુજીને બ્રોડબેન્ડ માં કઈક પ્રોબ્લેમ આવી ગયો છે, એમને કનેક્ટ નથી થઈ શકતું, કદાચ વાયર જ બ્રેક થઈ ગયો છે. તો તમને બધાને કન્વીનિયન્ટ હોય તો સેમ આપણે કાલે આ જ ટાઈમે મળીએ. બરાબર છે. બિલકુલ હા, બરાબર ચાલશે ને? 8 ચાલશે. થી 9. ઓકે ઓકે કેમ કે છે ને ચાલશે. નેક્સ્ટ વીકે તો પછી નવો જરૂરથી. અધ્યાય આપણે લેવો હોય, એટલે આ વીકમાં અધ્યાય તો આપણે પૂરો કરવો જ પડે. હા, માતાજી, એ દિવસે ચાલશે માતાજી, ચોક્કસ. ચોક્કસ બરાબર ને? હા, તો આ જ લિંક સેમ જ રહેશે, અને છતાંય હા. કાલે એકવાર ગ્રુપમાં શેર કરી દેશું. હા, ઓકે પ્રભુ, ઓકે માતાજી. તમને બધાને ઓકે, માફી માતાજી. માંગુ છું પ્રભુજીના બદલામાં, કે આજે તમારો ના, બધાનો આટલો મકાઈ. ટાઈમ વેસ્ટ એમાં થયો. માફી માંગવાની જ ના હોય. માફી ન માંગવાની હોય. હા, ના ના, તમે આટલા બધા કન્ટેસ્ટન્ટ છો, તમારો ટાઈમ એટલો હરે બગડો, કૃષ્ણ. બરાબર ને? બધા કઈક કઈક બિઝી હોય. એમાં કોઈનો વાંક નથી, એમાં બેના કોઈનો માતાજી, આમાં કોઈનો વાંક નથી. હરે કૃષ્ણ, મારો અવાજ આવે છે? કાલે હા, પ્રભુજી આવી ગયા, પ્રભુજી આવી. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે આ સેશન પ્રોબ્લેમ નથી ને? હરે કૃષ્ણ. કાલે કાલે કોઈને પ્રોબ્લેમ નથી. નો પ્રોબ્લેમ. ઓકે પ્રભુ. હા. જય કૃષ્ણ. કાલે Ignorable. સેમ ટાઈમ આપણે 8 વાગે. આજે Celestial. બ્રોડબેન્ડ ના વાયર માં કઈક ઇશ્યુ છે. Supplication. જરૂરથી કાલે.
કાલે કાલે પ્રભુ ફેલિસિટી ઓકે, હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જોગ્યા રોનક પ્રભુ, આશા માતાજી, આશીષભાઈ, ભરતભાઈ પંડ્યા, ભાવનાબેન, જયેન્દ્ર પ્રભુ, પુષ્પાબેન, અલ્પા માતાજી, અતુલા માતાજી, બેલા શાહ માતાજી, દક્ષા પાંચાલ માતાજી, ધર્મેશ પ્રભુ, દીપક સતવારા પ્રભુ, હિના પટેલ અને ઘણા બધા બીજા કન્ટેસ્ટન્ટ છે. એ બધાનો ખૂબ ખૂબ આભાર કે આજે તમારો કિંમતી સમય કાઢી અને આપ સૌ પ્રભુજીને સાંભળવા માટે આવ્યા. પણ થોડો પ્રોબ્લેમ આપણે પડી ગયો અને આપણે આજનું સેશન અહીં જ વાઇન્ડ અપ કરવું પડ્યું. તો એ બદલ દિલથી હું માફી માંગુ છું. અને કાલે જેને અનુકૂળતા હોય એ લોકો જોડાજો, ન જોડાઈ શકે એમ હોય તો યુટ્યુબમાં આપણો વિડીયો પણ અવેલેબલ હશે, તો જોઈ લેજો. અને ત્યાં સુધી ટ્રાય કરજો કે જોડાઈ શકો એમ. બરાબર? અપડેટ તો કરી દીધું રેકોર્ડ રે અંદર. ઓકે, ચલો તો હવે કાલે મળીએ. આજ માટે માફી માંગુ છું હૃદયથી. બરાબર? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એકવાર આપણે મંત્ર બોલી લઈએ, મહામંત્ર. રોજ તો આપણે માળા Okay. કરતા હોઈએ છીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આવી ગયા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ના શું થયું? એટલે ચાલુ છે. બર 1 મિનિટ.